હાય ગાઈસ, આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા મેંદા વગરના સમોસા બનાવીશું। તેના માટે સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ લઈશું અને તેમાં થોડો એવો રવો ઉમેરીશું। રવો ઉમેરવાથી આપણા સમોસા ક્રિસ્પી બને છે। ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું અને અજમો ઉમેરીશું। તેમાં ત્યારબાદ તેલનું મોણ આપીશું। તેલનું મોણ નાખી અને લોટને સારી રીતે મસળી લઈશું। તેલનું મોણ હાથમાં લોટની મુઠ્ઠી વળે તેટલું આપવાનું છે। જોઈએ છીએ આપણું મોણ અપાઈ ગયું છે। ત્યારબાદ તેમાં ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે। આ લોટ રોટલી વણવા માટેનો જેટલો નરમ હોય તેટલો નરમ બાંધવાનો છે। લોટ બંધાઈ ગયા બાદ તેને 30 મિનિટ સુધી રેસ્ટ કરવા મૂકી દઈશું। ત્યારબાદ એક મિક્સર જારની અંદર ફુદીનાના પાન, કોથમીર, આદુ અને મરચું ઉમેરીશું। થોડું એવું મીઠું, થોડી ખાંડ, લીંબુનો રસ ઉમેરી અને તેને પીસી લઈશું। એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ પેસ્ટમાં થોડું એવું લીંબુ ઉમેરવું જેથી આપણી પેસ્ટ કાળી ના પડી જાય। ત્યારબાદ બાફેલા બટેકા લઈ તેમાં તીખાની ભૂકી, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું કે સંચળ, ધાણા જીરું અને આપણે જે ફુદીના કોથમીરની પેસ્ટ બનાવી હતી તે ઉમેરી દઈશું। ત્યારબાદ આપણે એક પેનની અંદર તેલ ગરમ કરવા મૂકી તેમાં હિંગ અને હળદરનો વઘાર આપી એ ઉમેરવાનું છે। વઘાર ઉમેરાયા ગયા બાદ આ મિશ્રણને આપણે સારી રીતે હલાવી લઈશું। મિશ્રણ હલાવ્યા બાદ તેમાં થોડો લીંબુનો રસ ઉમેરીશું અને બાફેલા વટાણા ઉમેરીશું। આપણે પેસ્ટમાં પણ થોડું લીંબુ નાખ્યું હોવાથી આમાં સ્વાદ અનુસાર લીંબુ નાખવાનું રહેશે। આપણો મસાલો તૈયાર થઈ ચૂક્યો છે। તેને સાઈડ પર મૂકી અને આપણે સમોસા વાળી લઈશું। લોટ આપણો તૈયાર છે। હવે આપણે તેને હાથેથી મસળી લઈશું અને તેમાંથી રોટલી જેટલી રોટલીનો લુઓ લઈ અને રોટલી વણી લઈશું। આ રોટલીને થોડી એવી જાડી રાખવાની છે તેથી સમોસાનું પડ ક્રિસ્પી બને। રોટલી વણાઈ ગયા બાદ તેના બે ભાગ કરવાના છે। તમે જોઈ શકો છો કે થોડી એવી રોટલી જાડી છે। હવે આ સમોસા આપણે વાળી લઈશું। તમે જોયું કે આમાં ક્યાંય પણ મેંદાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી તેથી આ સમોસા ખૂબ જ હેલ્ધી રહેશે। હવે આપણે સમોસા વળાઈ ગયા છે। જો તમે આ રીતે સમોસા વાળશો તો તેનું ઉપરનું પડ ક્રિસ્પી રહેવાથી તે ખૂબ જ ટેસ્ટી લાગે છે। સમોસા આપણા વળાઈ ગયા છે। હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું। તેલ ગરમ થઈ ગયા બાદ આપણે જે સમોસા વાળ્યા હતા તે ઉમેરીશું અને આ સમય દરમિયાન આપણા ગેસની ફ્લેમ મીડિયમથી સ્લો હોવી જોઈએ। આ સમોસાને જો તમે ફૂલ ગેસ પર તળશો તો તે જલ્દીથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। તેથી તેને મીડિયમથી ધીમી આંચ પર તળવા। આપણા સમોસા ગોલ્ડન બ્રાઉન કલરના થાય તેટલા તળવાના છે। આપણા સમોસા તૈયાર છે। તેને તમે લીલી ચટણી કે આંબલીની ચટણી સાથે પીરસી શકો છો। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો।